અરે આવો આવો, બેસો બેસો. છોકરો તો હારો છે, ધંધો શું કરે છે? ચોરી કરે છે ને મહિને 5-6 લાખ રૂપિયા કમાય. મમ્મી ભલે ને ચોરી કરતો 5-6 લાખ તો કમાય છે ને, હા પાડી દ્યો. અમારા તરફથી હા છે. હવે તમે એકવાર અમારા ઘરે આવો પછી નક્કી કરી લઈએ. હારું હાલો, અમેય આવશું. દેવાય, અહીંથી અમારી ગાડી ક્યાં ગઈ? જોવા માસી, સંબંધ સંબંધની જગ્યાએ, ધંધો ધંધાની જગ્યાએ.